આજે આપણે ભોળા ભક્ત અને ભગવાન વચ્ચેનો એક સંવાદ સાંભળવો છે ભોળો ભક્ત જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ જય માતાજી હે ભગવાન તમે જો હો તે તમને પાય લાગુ છું મારા બાપ ભગવાન શબ્દ અવાચક અને મૌન ભોળો ભક્ત કેમ કઈ પ્રતિભાવ નથી આપતા પ્રતિભાવ આલો હું તમને ભજુ છું વારંવાર ભજુ છું તમે સાંભળો છો ને હું તો તમને મારા નાથ ને મારા તારણહાર ગણું છું હો ફરી ભગવાન નિશબ્દ અવાચક મૌન ભોળો ભક્ત મને લાગે છે કે મારે આજીજી બંધ કરવી પડશે ભગવાન કદાચ તમે હવે અમારી લાગણી સમજતા નથી તમે વ્યસ્ત થઈ ગયા છો શું હું તમારી સાથે ઊંચા અવાજે વાત કરું તો તમે સાંભળશો ને તમે હવે અમારા રાજકારણીઓ જેવા થતા જાઓ છો ભગવાન દિગ્મુખ થઈ ગયા સ્થિર થઈ ગયા પણ મૌન રહ્યા ભોળો ભક્ત આક્રોશ સાથે બોલ્યો કઈ વાંધો નહીં તો હોય હું તો તમારા જેવો મૂઢ બની જઈશ હું તો તમને મારો જીવ સમજતો હતો ને તેથી વાલથી પોકારતો કેટલા પૂજા કેટલા શણગાર કેટલો ઠાઠ ઠઠારો તમારા જન્મ દિવસે કેટલા પૈસા ખર્ચું છું ખબર છે તમને કેટલો શ્રમ કરું છું તમને વાલા કરવા માટે પ્રેમથી સમજથી ને જરૂર પડે તો ધાક ધમકીથી ફંડફાળો ઉઘરાવું છું ને તમારો મૂર્તિઓ ગોઠવી કમાનો નાખી રસ્તા જળા હળા કરી મસ્ત મોટા સ્પીકરો ગોઠવી તમારા ગુણગાન ગવાય તેના આયોજન હું કરું છું હો અરે નોકરી કામ ધંધામાં રજા પાડીને કે ગુટલી મારીને પણ આ બધું કરું છું તો તમને ક્યાં કદર છે અમારી ભગવાન ભગવાન અવાચક સ્થિત ચૂપચાપ ભોળો ભક્ત કંટાળીને અકળાઈ તમને અકળાયું રામનવમીએ રામનો જન્મ કરાવીએ શિવરાત્રીએ મહાદેવની પ્રસાદી ગણી ન પીવાય તોય ભાંગ ઢીચી તમને રાજી કરીએ અરે જન્માષ્ટમીએ તો ઠેર ઠેર કાનાને ભર ચક ટ્રાફિક વચ્ચે ઝુલાવીએ ગણેશ ચતુર્થી એ તો કરોડો નો ધુમારો કરીને દાદાને પધરાવીએ નવરાત્રીમાં ભણવામાં રજા પડાવીને ગરબે ભટકીએ અમે તારા માટે આટ આટલું કરીએ ને તું અમને સાથ નથી આપતો ગરીબી મોંઘવારી ગુંડાગીરી બેકારી તો તું વધારતો જ જાય છે ભાઈ તું કંઈક તો બોલ બકા તને સંભળાય તો છે ને કે પછી હે ભગવાન અમારો કઈ વાંક ગુનો છે અમારો કઈ દોષ છે સારું શું બગાડ્યું છે કે તું આ મોઢું સીવીને આખો નીચે ને બેસી ગયો છે બોલ મોટા બોલ હું થાકી ગયો છું અને રડી પડ્યો છું વાત કરતા કરતા ભગવાન સળવળીને સતેજ થતા દબાતા અવાજે બોલ્યા હે દંભી ભક્ત હે દેખાડા પ્રિય હે હે દ્વિમુખી વ્યક્તિત્વ હે શોમેન હે ધર્મ કેટલા વિશેષણ લગાડીને તને સંબોધન કરું મારે તો તને મારા વાલા મારા પ્રિય કહીને જ વાત કરવી છે પણ પોતે કોઈનો વાલો થઈ શકે એવો રહ્યો છે ખરો તું તારો માયલો દંભ દેખાડા ભપકાનો ઉપકરણો બની ગયો છે તે જે જે ગણાવ્યું ને તે બધું મેં ધીમા અવાજે સાંભળ્યું છે ને આછી નજરે જોયું છે કારણ તારા તોતિંગ સ્પીકરોમાં મારી પાસે જે ત્રાસદાયક ઘોંઘાટ તું ઠાલવે છે ને તેથી હું બેરો થઈ ગયો છું તું ગરીબના ઘરમાં દીવો કરવાની ફરજ ચૂકીને મારી મૂર્તિ ને મારા મંડપ આગળ જે ચકા ચોદ લાઈટ સજાવે છે ને તેથી મારી દૃષ્ટિ ઝાંખી થઈ ગઈ છે મારે તો તારા અંતરનો અવાજ સાંભળવો છે બેટા ને તારા દિલનો દીવો નિવાળવો છે પણ એ તો તું કરતો જ નથી હું કૃષ્ણ તો ગામડા ગામમાં ગોચર ચરતી ગાયોની વચ્ચે વસનારો ને તું તો મને શહેરમાં તાણી લાવ્યો ને મારી ગાયોને પ્લાસ્ટિક ખવડાવી તે શહેરની શાનને રફે દફે કરી નાખી અને તું મને ત્યાં પાછો શોધે છે મારા કાને બેરાશ અને મારી આંખે અંધારું તો તે જ આણ્યું છે હો બોલ હું તારી પ્રાર્થના સાંભળું તો સાંભળે કયા કાને